સાથે વાત કરી ત્યારે મહિલાઓને ખાસ તો વાત કરવામાં તો મહિલાઓને રોડ રસ્તા અને સેફટીની કાંઈક પ્રશ્નો મૂંઝવી રહ્યા છે, ત્યારે પુરુષો સાથે વાત કરીએ કે તેમને હાલ કેવા પ્રકારના પ્રશ્નો મૂંઝવી રહ્યા છે. પહેલાં તો આપનું નામ. મારું નામ મોહિલ રામાણી, વોર્ડ નંબર 5 સિદ્ધિવિનાયક સોસાયટીમાં હું રહું છું. અને આજે સ્માર્ટ સિટીની વાત કરીએ અને સરકાર ખોટા સપનાઓ બતાવે છે ઘણા બધા, જેનો હું ખૂબ વિરોધ કરું છું. રોડ રસ્તાઓ બાબતે ખૂબ કૌભાંડ કરવામાં આવે છે, એનો ખૂબ વિરોધ કરું છું કે જે ન થવું જોઈએ. પ્લસ અમારી સોસાયટીમાં વર્ષોથી કહે છે કે ટાઇટલ ક્લિયર કરી આપશું, હજી સુધી ટાઇટલ ક્લિયર સોસાયટી કરી નથી આપી. અમારા પછી જેની ફાઇલ ઉઘરાવી એ બધાની સોસાયટી ટાઇટલ ક્લિયર થઈ ગઈ છે. પોતાની પર્સનલ દુશ્મનીના કારણે અમારી ફાઇલ ઘણા ટાઈમથી ઊભી રાખી દીધેલી છે, જે હજી કાંઈ એનું કામ આગળ વધ્યું નથી. તો હું સરકારને એટલું જ પૂછવા માગું છું કે ક્યારે થશે અમારી સોસાયટી ટાઇટલ ક્લિયર, પ્લસ ભૂગર્ભના